સાંસ્કૃતિક વેબ મીડિયા ડિજિટલ ચેનલ વર્લ્ડ વાઇડમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે સ્પેશિયલ આપણે લાઈવ કાર્યક્રમ ભજનનો રાખ્યો છે અને આ ભજનના કાર્યક્રમમાં અમારી સાથે અહીંયા ઉપસ્થિત છે પ્રદીપભાઈ સોલંકી, જેઓ ભજન ગાયક અને ભજન સંશોધક છે. આકાશવાણી અને દૂરદર્શનના તેઓ લોક ગાયક છે. આવા કલાકારશ્રીને આપણે અહીંયા ઉપસ્થિત કર્યા છે. પ્રદીપજી, આપનું સ્વાગત કરું છું અમારા આ સ્ટુડિયોમાં. તેમની સાથે બીજા એક ભજન ગાયક છે, તેઓ પણ બહુ ફેમસ છે સુરતમાં. ખૂબ સરસ ભજનો ગાય છે અને ગરબા પણ તેઓ ખૂબ સરસ ગાય પણ છે અને ગરબા કરે પણ છે, તો એવા છે કેતનભાઈ દેસાઈ. કેતનભાઈ, આપનું સ્વાગત છે અમારા આ કાર્યક્રમની અંદર. અને બીજા પણ હજુ એક કલાકાર આપણી વચ્ચે ઉપસ્થિત થશે ટૂંક સમયમાં, એવા છે જે ઠાકોરભાઈ રાઠોડ છે, જે ભજન ગાયક છે અને તે ખૂબ જ લેડીઝ વોઇસની અંદર ખૂબ જ સરસ તેઓ ભજન ગાય છે. એવા કલાકાર પણ આપણી સાથે ઉપસ્થિત થશે ટૂંક સમયમાં. પણ ત્યાં સુધી આપણે ભજન સાંભળીશું સૌથી પહેલાં પ્રદીપભાઈ પાસેથી. અને પ્રદીપભાઈ, સૌથી પહેલાં જે ભજન કરવાના છે, પ્રદીપભાઈ આપ અમારા ચેનલના કાર્યક્રમમાં આવ્યા છો, તો આજે આપ કયા કયા પ્રકારના ભજનો રજૂ કરવાના છો? ભજનમાં આમ જોવા જઈએ તો ગોરખની 9મી સદીથી ભજન પરંપરાની ખરેખર શરૂઆત થઈ. ગોરખ પછી કબીર, અને કબીર પરંપરામાં જે કંઈ આપણા ગુજરાતમાં પરંપરા ચાલી, એ બધા જ સંતોના જે પ્રાચીન ભજનો છે એ ખરેખર આપણા ગુજરાતનો અદ્ભુત અને અમૂલ્ય વારસો છે. તો આમ ખરેખર ભજન સંધ્યાની શરૂઆત ગણપતિ વંદનાથી થતી હોય છે, તો ગણપતિ વંદનાથી હું શરૂઆત કરીશ. અને પછી જે કંઈ ભાણ પરંપરામાં જે ભજનિક સંતો થઈ ગયા છે એમના ભજનો અમે આજે રજૂ કરવાના છીએ. જી, તો આપણે સાંભળીએ પ્રદીપભાઈને. આજે ગણપતિ ભજનથી તેઓ આપણા કાર્યક્રમની શરૂઆત કરશે. તો પ્રસ્તુત છે જમા જાગરણ ગણપતિ ભજન. જી, સુર દીજે સરસ્વતી અને ગુણપતિ દીજે જ્ઞાન, એ બજરંગ બલી માબળ દીજે, મોય સદગુરુ દીજે સાન, ઓ સતગુરુ દીજે સાન. એ જમા જાગરણ કુંભ સ્થાપ્યા, એ મળ્યા જતી અને સતી ગરવા, પાટે પધારો ગુણપતિ ગરવા, પાટે પધારો ગુણપતિ, એ પાટે પધારો એ ગુણપતિ સંગમાં, એ શુદ્ધ બુદ્ધ નારી સતી ગરવા, પાટે પધારો ગુણપતિ ગરવા, પાટે પધારો ગુણપતિ. આ નિજિયા પંથી એ મંડપ રોપ્યા, એ ધર્મની ધજાયું ફરકતી, આ નિજિયા પંથી એ મંડપ રોપ્યા, એકમતી ગરવા,
માટે પધારો ગુણપતિ, ગરવા પાટે પધારો ગુણપતિ, પાટે પધારો એ ગુણપતિ, હારે સુધ બુધ નારી સતી, ગરવા પાટે પધારો ગુણપતિ, ગરવા પાટે પધારો ગુણપતિ, ગરવા પાટે પધારો ગુણપતિ. ખૂબ જ સરસ આ ગણપતિ ભજનથી આપણે આ કાર્યક્રમની શરૂઆત કરી, અને એક્ઝોટિક વેબ મીડિયા ડિજિટલ ચેનલ દ્વારા જે પણ એવા કલાકારો છે જેને ખૂબ સારું જ્ઞાન હોય છે અને કંઈક ને કંઈક ટેલેન્ટ હોય છે, એવા કલાકારોને અમારી ચેનલ દ્વારા અમે પ્રોત્સાહિત કરીએ છીએ. તો એવી જ રીતે અમને પ્રદીપભાઈ સોલંકીને અમે આજે અહીંયા અમારી ચેનલ દ્વારા આ કાર્યક્રમમાં સારો એવો સહકાર અમે આપી રહ્યા છીએ અને તેમને પ્રોત્સાહિત કરી રહ્યા છીએ કે તેમની જે કળા છે તેમને લોકો સુધી પહોંચાડવાનું એક કાર્ય અમારી ચેનલ દ્વારા થઈ રહ્યું છે. તો પ્રદીપભાઈ પાસેથી આપણે બીજું એક ભજન સાંભળીશું અને તે દાસી જીવનનું ભજન છે, વિયો જાય જુગનો જીવન પ્રાણ. મને કોઈ કરીને
પ્રદીપ જી, આપે આ જે દાસી જીવન ભજન ની જે પ્રસ્તુતિ કરી છે એના વિશે થોડી બે લાઈન જરા કહેશો? કારણ કે આજે ભજન નો કાર્યક્રમ આપણે રાખ્યો છે, એ કદાચ આ ભજનો આજનો યંગસ્ટર્સ તો કદાચ નહીં જ સાંભળ્યું હશે એ લોકોએ. આ જે સિનિયર સિટીઝન લોકો છે એને કદાચ ખબર હશે કે આ ભજન શું છે, તો જરા એના વિશે એક બે લાઈન કહેશો આપ? અત્યારે આજે બધા સંતોના ભજનો છે, કબીર સાહેબ હોય, ભાણ સાહેબ હોય, દાસી જીવન હોય, નરસિંહ મહેતા, મીરાબાઈ, ગંગા સતી, આ બધા જ સંતો, ભજનીક સંતો જે સમયમાં થઈ ગયા, અને હાલમાં આપણે જોઈએ તો આ બધા સંતો ઉપર પીએચડી લોકો કરે છે, અને એની સામે સરખામણી કરીએ તો આ બધા સંતો પોતે ભણ્યા નહોતા, એમને અક્ષર જ્ઞાન નહોતું, એમણે પોતે ભજનો ગાયેલા અને કોઈકે લખ્યા હોય, અથવા તો કોઈક થોડું ઘણું ભણ્યું હોય તો એમણે પોતે હસ્તલિખિત કર્યા હોય. પણ કહેવાનો અર્થ કે આ બધા જ ભજનો આપણે ક્યાંક જીવનની ઝંઝાવાતમાં ફસાયા હોઈએ, ક્યાંક જીવનની મુશ્કેલીમાં અટવાયેલા હોઈએ, ત્યારે હું ચોક્કસપણે કહું કે આ ભજનો આપણને એક જીવન જીવવાનો નવો રાહ ચીંધશે. અને એવું જ આ દાસી જીવન બાપાનું પ્રેમાલક્ષણા ભક્તિનું ભજન હતું, હાલ્યો જાય વિયો જાય મારા જુગનો જીવન પ્રાણ. તો આ ભજન વિશેની વાતો પણ આપણે કરી કે ભજન જેમણે જે પ્રસ્તુત કર્યું છે એ ભજન શું હતું, કોણે લખ્યું હતું અને કોણે ગાયું હતું, અને એની જે પરંપરાગત ની જે વ્યાખ્યા હતી તે આપણે પ્રદીપભાઈ પાસેથી જાણી. અને હવે પ્રદીપભાઈ બીજું એક ભજન રજૂ કરી રહ્યા છે જે હોઠી ભજન છે, અને સમૃતો સુધરે મન ખા, આ ભજન આપણે સાંભળીશું પ્રદીપજી પાસેથી. ભજન છે સમૃતો સુધરે મન ખા મેરા, અલ્લાહો નબીજી તું હી રે નબીજી. આ ભજન એક એવા ભક્ત કવિનું છે જે પોતે, એમનું નામ છે હોથી, પોતે મુસ્લિમ પરિવારમાંથી હતા, અને એક એમ કહેવાય ને કે કબીરા કુવા એ કહે પનિહારી અનેક, બર્તન સબકે ન્યારે વયે ઓર પાણી સબ મે એક. એમ દરેક ધર્મો હોય, દરેક સંપ્રદાયો હોય, પણ છેવટે એનો એક જ ઉદ્દેશ્ય હોય છે કે પરમાત્માની પ્રાપ્તિ. એમ આ હોથી સાહેબનું જે ભજન છે, એ હોથી પોતે મુસ્લિમ પરિવારમાંથી હતા અને એમણે પોતે સંત પરંપરામાં રહી અને મોરાર સાહેબને એમણે ગુરુ બનાવ્યા, અને એમણે ભજન પરંપરામાં ભજનોનું યોગદાનની સાથે એમણે ભક્તિને જાળવી રાખી, એમનું આ ભજન છે જે રજૂ કરું છું. સમૃતો સુધરે મન ખા મેરા, સમૃતો સુધરે મન ખા મેરા રે નબીજી રે, સમૃતો સુધરે મન ખા મેરા રે નબીજી, સમૃતો સુધરે મન ખા મેરા, સમૃતો સુધરે મન ખા મેરા રે નબીજી રે, સમૃતો સુધરે મન ખા મેરા રે નબીજી, અલ્લાહો નબીજી રે એ રામ ને રહેમાન તમે એક કરી માનો રે લાલા તું હી રે નબીજી, અલ્લાહો નબીજી રે એ રામ ને રહેમાન તમે એક કરી માનો રે લાલા તું હી રે નબીજી, મીટ જાવે ચોરાશી કા ફેરા, મીટ જાવે ચોરાશી કા ફેરા રે નબીજી રે, સમૃતો સુધરે મન ખા મેરા રે
प्यारे नबी जी। समरू तो सुधरे मन था मेरा, समरू तो सुधरे मन था मेरा, પ્રસ્તુતિ હતી આપની આ ભજનની, અને સાથે આપણે ભજનની શરૂઆત પહેલા જ ભજન શું હતું એ વિશે આપણે જાણી લીધું પ્રદીપજી પાસેથી, પણ હવે આપણે એક એવા કલાકારને અહીંયા આપણે ઉપસ્થિત કરીશું જેમનું નામ છે ઠાકોરભાઈ રાઠોડ, જે ભજન ગાયક છે અને તેઓ પ્રસ્તુત કરશે લેડીઝ વોઇસમાં ખૂબ જ સરસ ભજન જેનું નામ છે પાપ તારું પ્રકાશ। તો આપણે પ્રદીપભાઈ સોરી ઠાકોરભાઈને આપણે ઇન્વાઇટ કરીએ છીએ। ઠાકોરભાઈ પ્લીઝ આપ આવશો અને આ ભજનની પ્રસ્તુતિ આપ કરશો। જી
સરસ આપે જે ભજન પ્રસ્તુત કર્યું છે, ખૂબ જ સરસ આપે ગાયું. આ ઉંમરમાં આપે આટલું સરસ ભજનની પ્રસ્તુતિ કરી છે, તમારા દર્શકો પણ આપના ભજનથી ખૂબ ખુશ થઈ ગયા હશે. અને ફરીથી પાછા આપણે જઈશું પ્રદીપજી પાસેથી. પ્રદીપજી હવે બીજું એક ભજન જે પ્રસ્તુત કરશે તે છે દાસ સતારનું ભજન, અને તે છે મોંઘો મનુષ્ય દેહ. તો પહેલા આપણે એનું થોડું બ્રીફ પણ આપી દઈશું કે આ ભજન શું છે, અને ત્યાર પછી આપણે આ ભજનની પ્રસ્તુતિ કરશું. ભજન આપણા અર્વાચીન સંત સાહિત્યમાં દાસ સતાર થઈ ગયા જી, એમનું ભજન છે જી. મોંઘો મનુષ્ય દેહ ફરી ફરીને નહીં મળે વારંવાર જી, ભાઈ તું ભજી લેને કીર્તાર. આ જે ભજન છે એમાં ભક્ત કવિ સતાર કહે છે કે મનુષ્ય દેહ ખરેખર દુર્લભ છે, જેઓને પણ દુર્લભ હોય એવા મનુષ્યનો દેહ છે, અને એ મનુષ્ય દેહ જો આપણને મળ્યો હોય તો ભગવાનની ભક્તિ કરી લેવી એ આપણા માટે ખરેખર ઉત્તમ છે. કારણ કે નરસિંહ મહેતાએ પણ કીધું છે કે પણ ભક્તિ પદાર્થ મોટો બ્રહ્મલોકમાં નાહી રહે, પુણ્ય કરીને અમરા પૂરી પામ્યા અંતે ચોરાસી માહી રહે. Thanks.
પૂજનિયા મુને મૂળ નો ભાવે ઓરે રણુ જાનરાજ વી નેણ લે મુને નિંદરા નાવે પૂજનિયા મને મૂળ નો ભાવે ઓરે રણુ જાનરાજ વી પૂરમાં એ નિયાદિયુ આવે પાપણે મુને નિરપડાવે રુદિયે વાલા મુને નિરપડાવે રુદિયે વાલા રામને નેણ લે મુને નિંદરા નાવે ભોજનિયા મને મૂળ નો ભાવે ઓ રણુ જાના રાજવી વીરમ દેના વીરહ વાલા લાડકડા યજમાલ ના લાલા દેવ હો મારા ખેણા મારી ખબરું લેજો રણુ જાન રાજવી ક્યાંય મળે તો એટલું કેજો દુખિયાનો સંદેશડો દેજો લાખેણા મારી ખબરું લેજો રણુ જાન રાજવી નેણ લે મુને નિંદરા નાવે ભોજનિયા મને મૂળ Thank you.
નવરાત્ર નજીક આવી રહી છે એટલે પહેલાં તો હું માતાજીની સ્તુતિ બોલીશ, સાખી બોલીશ અને પછી મથુરામાં વાગી મુરલી જે મારો ફેવરેટ ગરબો છે એ હું ગાઈશ. અરે જગદંબા તું જોગણી જ રે, જગદંબા તું જોગણી અને જપીએ તિહારો જપ હે અખંડ તારા દીવડા બળે. અરે રે માણી તું તો પરગટ આપોયા મથુરામાં વાગી મોરલી જ રે, હે મથુરામાં વાગી મોરલી અને ગોકુળમાં કેમ રે માય સોનાના સોનાના હિંડોળે હિંચકો. અરે રે મારા દ્વારિકા નાના, અરે મથુરામાં વાગી મોરલી ગોકુળમાં કેમ રે વાઈ રઘુરાઈ રણ છોડજી સોના નાહી ડોળે, હે સોના નાહી ડોળે કે દ્વારકામાં દીવા બળે. મથુરામાં વાગી મોરલી ગોકુળમાં કેમ રે વાઈ રઘુરાઈ રણ છોડજી સોના નાહી ડોળે, હે સોના નાહી ડોળે કે દ્વારકામાં દીવા બળે. હે ઉતારા દેસુ યોરડા દેસુ મેળી ના મોલ રઘુરાઈ રણ છોડજી સોના નાહી ડોળે, હે સોના નાહી ડોળે કે દ્વારકામાં દીવા બળે. હે મથુરામાં વાગી મોરલી ગોકુળમાં કેમ રે વાઈ રઘુરાઈ રણ છોડજી સોના નાહી ડોળે, હે સોના નાહી ડોળે કે દ્વારકામાં દીવા બળે. હે ઉતારા દેસુ યોરડા દેસુ મેળી ના મોલ રઘુરાઈ રણ છોડજી સોના નાહી ડોળે, હે સોના નાહી ડોળે કે દ્વારકામાં દીવા બળે. હે મથુરામાં વાગી મોરલી ગોકુળમાં કેમ રે વાઈ રઘુરાઈ રણ છોડજી સોના નાહી ડોળે, હે સોના નાહી ડોળે કે દ્વારકામાં દીવા બળે. સોના નાહી ડોળે કે દ્વારકામાં દીવા બળે, હે સોના નાહી ડોળે કે દ્વારકામાં દીવા બળે. એકચ્યુઅલી આ ગરબો બહુ વર્ષો પહેલાં ગવાતો હતો, પછી કીર્તિદાન ગઢવીએ એને નવી સ્ટાઇલમાં ફરીથી પાછો લાવ્યા, એટલે પ્રાચીનમાં બી ગણી શકો અર્વાચીનમાં બી ગણી શકો. અને આ ગરબા પર હું વલસાડ ગરબો ગાવા ગયો હતો, ત્યાંથી પણ પહેલો નંબર લાવ્યો હતો. કેનોફસ મોલમાં તમારા હસ્તક જ મને ઇનામ મળ્યું હતું. અને નવસારીમાં લાસ્ટ ટાઈમ ગયો હતો ત્યારે પણ આમાં આ ગરબોની ગરબો બીજો ગાયો હતો પણ ત્યાં બી મારો પહેલો નંબર આવ્યો છે. એકચ્યુઅલી લોકગીતમાં થોડુંક મને વધારે ગરબા ગાઈ શકું છું, એટલે હવે પછીના એમાં તમને આનાથી વધારે સારું અને વ્યવસ્થિત સાંભળવા મળશે. તો આજનો આપણો આ કાર્યક્રમ હતો ભજન નો, અને નવરાત્રી આવી રહી છે ખૂબ નજીક, એટલે આપણે એક ગરબો પણ આજે પ્રસ્તુત કર્યો કેતનભાઈ દેસાઈએ. અને આનું નેક્સ્ટ બીજું એક એપિસોડ અમે, એટલે કે સિરીઝ, આ નવરાત્રિની સિરીઝની અંદર અમે હજુ એક સિરીઝ કરીશું, અને સ્પેશિયલી તે પણ નવરાત્રિના પ્રથમ દિવસે. જો તમે અમારી સાથે જોડાવા માંગતા હોવ તો જરૂર અમારું ફેસબુક પેજ લાઈક કરજો, અને એની ઉપર આપણે લાઈવ કાર્યક્રમ નિહાળી શકશો આપ. સ્પેશિયલ નવરાત્રિના પ્રથમ દિવસે લોકગીતો અને સાથે સાથે ગરબા લાઈવ તમે નિહાળી શકશો સાંજે 6 કલાકે અમારા ચેનલના ફેસબુક લાઈવ ઉપર. કેતનભાઈ પ્રસ્તુત કરશે અને સાથે તેમને સાથ આપશે પ્રદીપભાઈ, અને હજુ એમની સાથે એક
ઢોલક પણ આવશે, એટલે તમને સાંભળવાની ખૂબ મજા આવશે. કારણ કે આ વર્ષે નવરાત્રિનો માહોલ એવો છે કે બહાર આપણે નવરાત્રિ નથી કરી શકવાના, પણ તમે અમારી ચેનલના માધ્યમ દ્વારા નવરાત્રિની મજા માણી શકશો. તો જરૂરથી અમારી સાથે જોડાજો નવરાત્રિના પ્રથમ દિવસે ગરબાના લાઈવ કાર્યક્રમમાં, અને ફરીથી પાછા મળીશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, આપે ખૂબ સરસ કાર્યક્રમ અમારી ચેનલ દ્વારા રજૂ કર્યો છે, અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપને. નેક્સ્ટ કાર્યક્રમમાં આપણે ફરીથી પાછા મળીશું, ત્યાં સુધી મને રજા આપજો. પણ આ જરૂરથી ભૂલતા નહીં ફેસબુક પેજ લાઈક કરવાનું, યુટ્યુબ ચેનલ ઉપર પણ અમારો આ કાર્યક્રમ તમે નિહાળી શકશો, વેબસાઇટ ઉપર પણ આપ નિહાળી શકશો. તો જરૂર અમારી સાથે જોડાયેલા રહો અને નિહાળો ગરબાનો કાર્યક્રમ. થેન્ક યુ.